જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આશા કરું છું કે તમે બધા ખુશ હશો. મિત્રો, આપણે મેથ્સ બિફોર ફિઝિક્સ ભણી રહ્યા છીએ અને એની અંદર વિકલનનો ટોપિક આપણો ચાલુ છે. આજથી આપણે નવું એક ટોપિક એટલે કે વિકલનમાં થોડુંક એક ડગલું ફરી આગળ વધવા જઈ રહ્યા છીએ. આ તમારો વર્ગ નંબર 9 છે અને આગળના વર્ગ ન જોયા હોય તો ભૌતિક વિજ્ઞાન બેઝિક ગણિતના પ્લેલિસ્ટમાંથી તમને મળી રહેશે અને એ વિડીયો લેક્ચર જોશો તો જ તમને આગળના લેક્ચર છે એની અંદર ખ્યાલ પડશે, કારણ કે બધી જ વસ્તુ ભૌતિક વિજ્ઞાન ભણતા પહેલાં એકબીજા સાથે કનેક્ટેડ છે અને ભણવી પડશે. હવે આપણે આજે વાત કરવાના છીએ કે મેક્સિમા અને મિનિમા. મેક્સિમા અને મિનિમાનો શું ઉપયોગ છે અને કેવી રીતે મેળવી શકાય એનો અભ્યાસ આપણે આજે કરવાના છે. મિત્રો, પહેલા વર્ગની અંદર એટલે કે 7મા વર્ગની અંદર આપણે વિકલન શરૂ કર્યું ત્યારે એમાં એવું કીધું હતું કે વિકલન એટલે કોઈ એક આલેખનો આપણે ઢાળ શોધી રહ્યા છીએ અને આની અંદર પણ એનો જ ઉપયોગ કરવાનો છે મેક્સિમા અને મિનિમાની અંદર. જ્યારે આપણે મેક્સિમમ વેલ્યુ ગોતવી છે અથવા તો મિનિમમ વેલ્યુ ગોતવી છે, કિંમત ગોતવી છે, એ સમયે આપણો ઢાળ શૂન્ય થઈ જશે. દાખલા તરીકે એક આલેખ આપણને આપ્યો છે. હવે આ આલેખ વાય અને એક્સ આ બંનેનો સાપેક્ષ આલેખ છે, એટલે કે જેમ એક્સની કિંમત બદલવામાં આવે એમ વાયની કિંમત છે બદલાય છે. પણ એક્સની કિંમત એવી કઈ કિંમતે વાય છે એ મેક્સિમમ મળે છે એટલે કે મહત્તમ મળે છે. તો આપણે જોઈએ કે આલેખની અંદર હું આવી રીતે એક સ્પર્શક દોરું તો આ સ્પર્શક બરાબર અહીંયા ટચ થાય છે અને એ સમયે તમે જુઓ તો ઢાળ છે એ શૂન્ય થઈ જાય છે. જેમ જેમ આમ વક્ર હોય, ધીરે ધીરે આમ ત્રાસો હોય, ઇન્ક્લાઇન્ડ હોય, તો એ સમયે ઢાળ કંઈક છે. પણ તમને ખબર પડી કે મેક્સિમમ વેલ્યુ માટે, મેક્સિમમ કિંમત માટે ઢાળ કેવો થઈ જાય છે? શૂન્ય થઈ જાય છે. એવી જ રીતે મિનિમમ વેલ્યુ માટે પણ ઢાળ કેવો થઈ જાય છે? શૂન્ય થઈ જાય. તમને એમ થાય સર બીજો કોઈ આલેખ હોય તો શું કરવાનું? તો ગમે એ આલેખ હોય હશે તો એ એક્સની સાપેક્ષે બદલાતો જ ને. એક ઉદાહરણ જોશું એટલે તમને ખ્યાલ પડી જશે કે ખરેખર સર છે શું કહેવા માંગે છે. જુઓ તો એવું ને એવું બીજા આલેખમાં પણ થશે. અહીંયા મેક્સિમમ વેલ્યુ મળશે અને અહીંયા મળશે મિનિમમ વેલ્યુ. તો આ આલેખ છે એ વાયનો એક્સની સાપેક્ષે દોરેલો આલેખ છે અને આ આલેખની અંદર મેક્સિમમ અને મિનિમમ વેલ્યુ મળે છે. હવે હું એવું શબ્દ ક્યારું ન કહું છું તમને કે ઢાળ શૂન્ય થઈ જાય છે, મતલબ કે પ્રથમ વખતનું વિકલન શૂન્ય થઈ જાય છે. એટલે કે dy/dx બરાબર tan થીટા જે લેતા હતા એ 0 થઈ જાય છે. હવે tan થીટા 0નું મૂલ્ય તમે જાણો છો, તેથી થીટા કેટલાનો થઈ જાય છે? 0 અંશનો. એટલે કે તમારી પાસે આમ થીટા હોય પણ અહીંયા થીટા છે કેટલાનો થઈ જાય છે? 0 અંશનો થઈ જાય છે. જુઓ તો હું એક આલેખ દોરું કે અહીંયા મારે સ્પર્શક દોરવો છે અથવા તો અહીંયા ઢાળ મેળવવો છે તો હું આવી રીતે મેળવીશ, બરાબર? તો અહીંયા તમે સ્પર્શક જે આમ દોર્યો એની પાસે કંઈક ઢાળ છે, થીટા છે. પણ જ્યારે થીટા શૂન્ય થઈ જાય એ સમયે આપણને મેક્સિમમ અથવા તો મિનિમમ, મહત્તમ અથવા તો ન્યૂનતમ કિંમત મળે છે, એમ અહીંયા કવિ કહેવા માંગે. અને એ સમયે આપણને દ્વૈત વિકલન એટલે કે બીજી વખત કરેલું વિકલન છે ખૂબ કામમાં આવે છે. જો બીજી વખત કરેલું વિકલન એટલે કે વાયનું ફરી વખત વિકલન કરું છું, d2y/dx², બરાબર? અથવા તો આને વચાય d2y/dx². d2y એટલે કે શું? વાયનું 2 વખત વિકલન, વાયનું એક્સની સાપેક્ષે 2 વખત વિકલન, આવો એનો મતલબ થાય. જો <0 મળે, કેવું મળે? <0, તો એ સમયે આપણો આલેખ છે એ વાયની મહત્તમ કિંમત આપતો હશે. ન સમજાણું હોય ઉદાહરણમાં સમજી લેજો, બહુ ટેન્શન લ્યોમાં, મને ખબર છે જો ગભરાઈ જશો તો પાર નહીં આવે. બીજી વસ્તુ કે જો સેમ આમાં પણ એવું જ થાય છે કે dy/dx એટલે કે ઢાળ 0 થાય,
મતલબ કે આમાં પણ થીટા બરાબર 0 અંશ થઈ જાય. તો આ સમયે મિનિમમ વેલ્યુ મળે છે, ન્યૂનતમ કિંમત. તો ન્યૂનતમ કિંમત આપણે મેળવવી છે, ત્યારે એનું ફરી વખત વિકલન કરો, એટલે કે વાયનું એક્સની સાપેક્ષે 2 વખત વિકલન કરો, તો એ ગ્રેટર ધેન 0 મળવું જોઈએ. એટલે કે 0 કરતાં કેવું મળવું જોઈએ? મોટું. જો 0 કરતાં નાનું મળે, યાદ રાખો બીજી વખત કરેલું વિકલન 0 કરતાં ઓછું મળે તો કેવું હશે? મહત્તમ. લેસ ધેન હોય તો મહત્તમ, થોડુંક આમ ઊંધા જેવું લાગે. લેસ ધેન હોય તો મહત્તમ, ગ્રેટર ધેન હોય તો મિનિમમ, એટલે કે ન્યૂનતમ. ઉદાહરણ લો એટલે તમને ખ્યાલ આવી જશે. શું કહે છે ઉદાહરણની અંદર? કે એક બસનું સ્થાનાંતર x બરાબર ટી ઘન માઇનસ 3t² વત્તા 6 મુજબ બદલાય છે. તમને ખબર છે કે સ્થાનાંતર સદિશ રાશિ છે અને એ સમય સાથે બદલાય છે, કારણ કે એની પાસે દિશા છે. બની શકે એ બસ છે ફરી પાછી આવતી હોય, ફરી પાછી જતી હોય, તો એવા સમયે એને આલેખ તૈયાર કર્યો છે. એ આલેખ છે એ આ વિધેય મુજબ બદલાય છે. x બરાબર t² માઇનસ 3t² વત્તા 6 મુજબ બદલાય છે. તો એમ પૂછે છે કે કયા સમયે તેનું સ્થાનાંતર મહત્તમ, સ્થાનાંતર એટલે કે x મહત્તમ, અને કયા સમયે ન્યૂનતમ હશે, એટલે કે આપણે સમય મેળવવાનો છે. ત્યાર પછી એમ કહે છે કે મહત્તમ સ્થાનાંતર અને ન્યૂનતમ સ્થાનાંતર પણ શોધો, એટલે કે x ની કિંમત પણ આપણે મેળવવાની છે. જોઈએ આપણે દાખલો આગળ. સૌથી પહેલા શું કરશું? આનું વિકલન કરશું. હવે આ વિકલન કોની સાપેક્ષે થશે? તો કે t ની સાપેક્ષે થશે. એટલે કે x બરાબર આપણી પાસે છે t³ માઇનસ 3t² વત્તા 6. એનું પહેલી વાર વિકલન કરીએ એટલે કે dx/dt બરાબર થશે 3t². કેમ 3t²? ઘાત હોય આગળ આવે, એક ઘાત ઘટે, માઇનસ 2 આગળ આવશે એટલે 3 દુ થઈ જશે 6. t² હતો એમાંથી 1 બાદ થઈ જાય તો 2 માંથી 1 જાય તો 1, વત્તા 6 છે એનું વિકલન 0 થાય એટલે વત્તા લખવાની જરૂર નથી, તો વત્તા 6t આવી ગયું. હવે આનો મતલબ શું થયો? તો કે આનો મતલબ એવો થયો કે આ જે છે એ 0 થઈ જાય ને, dy/dx 0 થઈ જાય, એમ અહીંયા dx/dt 0 થઈ જાય, તો આપણને મેક્સિમમ એટલે કે મહત્તમ અથવા તો ન્યૂનતમ કિંમત મળે. તો આપણે આના બરાબર શું લખી નાખીએ? 0. તો એનો મતલબ શું થયો? કે 3t² માઇનસ 6t બરાબર 0. સાદું રૂપ આપો તો 3 કોમન નીકળી જાય, t પણ કોમન નીકળી જાય, તો વધ્યું t - 2 બરાબર 0. તો 3 ક્યારે 0 હશે? નહીં. તો ક્યારે t બરાબર શું હશે? તો કે કાં તો t બરાબર 0 હશે અથવા t બરાબર શું હશે? 2. એટલે કે t બરાબર 0 મૂકો તો આખું ટર્મ 0 થઈ જાય, અને t બરાબર 2 મૂકો તો આખું ટર્મ 0 થઈ જાય. હવે t ના કયા મૂલ્ય માટે એમ કીધું? કે આ સમયે, હવે આ બે સમય મળી ગયા, એક તો t બરાબર 0 અને એક t બરાબર 2. કયા સમયે સ્થાનાંતરનું મૂલ્ય કેવું હશે? મહત્તમ. અને કયા સમયે કેવું હશે? ન્યૂનતમ. એ ગોતવા માટે આપણે શું કરશું? તો કે આનું ફરી વખત વિકલન કરશું, એટલે કે d2x/dt², એટલે કે x નું ફરી વખત વિકલન. તો કે આ પહેલી વખત થયેલું છે, એનું ફરી વખત કરો તો 2 ક્યાં આવશે? આગળ આવશે, એટલે 3 દુ 6t માઇનસ 6t છે, તો આ 6 તો એમનેમ રહેશે, કારણ કે અચળ પદ છે, t નું શું થઈ જશે? 1 ઘાત છે એટલે 1, તો માઇનસ 6 ગુણ્યા 1 એટલે 6 પોતે. તો આનું મૂલ્ય જો તમારી પાસે લેસ ધેન 0 આવે, એટલે કે ન્યૂનતમ આવે, હવે શું કરવાનું છે? તો કે t બરાબર તમે આમાં કિંમત મૂકો, અને જો એની કિંમત લેસ ધેન 0 આવે તો ત્યાં સ્થાનાંતર મહત્તમ હશે, અને જો t બરાબર 2 મૂકો ને લેસ ધેન 0 આવે તો t બરાબર 2 મહત્તમ હશે. ચાલો આપણે લઈએ t બરાબર 0 માટે. તો t બરાબર 0 માટે d2x/dt² બરાબર 6 ગુણ્યા 0 માઇનસ 6, એટલે કે 6 ગુણ્યા 0 એટલે 0 માઇનસ 6, જે કેવું છે?
લેસ દેન 0, તો આપણે કહી શકીએ કે t બરાબર 0 માટે સ્થાનાંતર મહત્તમ. અને હવે આપણે શું મૂકીએ, t બરાબર 2 મૂકીએ. તો t બરાબર 2 માટે 2 એટલે 2 સેકન્ડ, બરાબર. તો 2 સેકન્ડ માટે આપણે જોઈએ d2x/dt² બરાબર 6 ગુણ્યા 2, 6t - 6 છે, તો 6 ગુણ્યા શું મૂકશું, t ની જગ્યાએ 2 માઇનસ 6, તો 6 દુ 12, 12 માંથી 6 જાય તો 6, તો તમારો જવાબ આવ્યો 6, જે કેવો છે, ગ્રેટર ધેન 0. તો અહીંયા તમે જોયું કે d2x/dt² લેસ ધેન 0 મળ્યું. તો લેસ ધેન 0 માટેની શરત શું છે, મેક્સિમમ વેલ્યુ આપશે. અને અહીંયા કેવું મળ્યું, ગ્રેટર ધેન 0. તો ગ્રેટર ધેન 0 માટે શું મળે છે, તો કે મિનિમમ વેલ્યુ મળે છે. તો આપણે આપણું જે ફંક્શન છે, આપણું જે વિધેય છે, એની અંદર આપણે કિંમત મૂકી દે. તો સ્થાનાંતરનું મહત્તમ મૂલ્ય x બરાબર ક્યારે મળે છે, t બરાબર 0 સેકન્ડે મળે છે. તો x બરાબર t નો ઘન એટલે કે x ને t ની જગ્યાએ શું મૂકશું, 0. તો 0 નો ઘન માઇનસ 3 ગુણ્યા 0 નો વર્ગ વત્તા 6 એટલે કે 6. તો x બરાબર 6 એકમ છે ને એ મહત્તમ સ્થાનાંતર છે. અને સ્થાનાંતરનું ન્યૂનતમ મૂલ્ય તો સ્થાનાંતરનું ન્યૂનતમ મૂલ્ય ક્યારે મળે છે, તો કે જો ગ્રેટર ધેન 0 મળ્યું હોય ને યાર, t બરાબર 2 માટે આપણને d2x/dt² કેવો મળ્યો, ગ્રેટર ધેન 0 મળ્યો. તો અહીંયા શું મળશે, મહત્તમ સ્થાનાંતર મળશે. તો t બરાબર 2 સેકન્ડ માટે. તો 2 સેકન્ડ માટે આપણે જોઈએ તો શું થશે, x બરાબર 2 નો ઘન મૂકો, તો t નો ઘન છે તો અહીંયા 2 નો ઘન માઇનસ 3 ગુણ્યા 2 નો વર્ગ વત્તા 6. ચાલો 2 નો ઘન થશે 8 માઇનસ 3 ગુણ્યા 2 નો વર્ગ એટલે 4 વત્તા 6. તો 4 તેરી 12 થશે, 8 વત્તા 6, 8 ને 6 કેટલા થશે, 14. એમાંથી 12 બાદ કરો તો જવાબ શું આવ્યો, 14 માંથી 12 જાય એટલે 2 એકમ. તો તમે જોઈને કહી શકો છો કે જો તમે t બરાબર 0 માટે x ની કિંમત કેટલી આવી, 6, જ્યારે t બરાબર 2 માટે x ની કિંમત કેટલી આવી, 2 એકમ. તો આ ન્યૂનતમ સ્થાનાંતર છે ને આ કેવું છે, મહત્તમ સ્થાનાંતર છે. કદાચ તમને જો ન સમજાણું હોય તો એક વખત વિડીયોને પાછળ લઈ જાઓ, એટલે કે રિવર્સ ડાયરેક્શનમાં લઈ જાઓ અને ફરી વખત આખું ઉદાહરણ સમજો, જેથી કરીને આ જે મેક્સિમમ અને મિનિમમ વાળો કોન્સેપ્ટ છે તમારા મગજની અંદર ઉતરી જાય